नमो हरिकंताणं नमो सिद्धाणं नमो आयर्याणं नमो वजायाणं नमो लोये सवसागुणं ऐसो पंच नमोकारो सब पाव पनासन मंगलान चसवेसे परम भवे मंगलम अज्ञानति मीरांदानाम ज्ञानायन जनसलाकया नेत्रजन मिलितं येन तस्मै श्री गुरुवे नमः महादिव्याकुक्षिरत्नं शब्दजितवरयात्मजं श्रीराजचन्द्रयुगं वन्दे तत्त्वलोचनदायकं प्रभुतत्त्वलोचनदायकं असमयसार शास्त्र आचार्य भगवान कुनकुन देव नी एक अणमोल कृति है अने जैन दर्शन नी अंदर अने तो ग्रंथाधिराज कहेवामां आव्यो छे। समयसार जिनराज है, समयसार जिनराज आ उत्तम एवं शास्त्र है। अत्यारे आपणे गाथा बीजी चाले छे, बीजी गाथा नो टीका, ये टीका नी अंदर बीजी गाथा में देखो जीव चरित्र गर्सन ज्ञान स्थित स्वसमय निश्चय छाणवो स्थित कर्म पुद्गलना प्रदेशे पर समय जीव जाणवो। एम के बे प्रकारना जीवो छे जगत नी अंदर, एक तो सिद्ध ने बीजा संसारी, एम आपणे त्यां छे ए प्रमाण अहींया एक स्वसमय ने एक पर समय। स्वसमय एटले पोताना आत्मामां स्थित तेवा ज्ञानी पुरुषो, अने पर समय एटले संसारी मिथ्या दृष्टि जीवो। ए बेनुं अहींया वर्णन चाले छे। तो ए वात करवामां आवी के निर्मळ स्पष्ट दर्शन ज्ञान ज्योति रूप छे, आत्मानुं वर्णन चाले छे। आत्मा केवो छे? निर्मळ ज्ञान ज्योति रूप छे। आपणे गई वक्त अहीं सुधी वात करेली, निर्मळ ज्ञान ज्योति रूप छे कारण के चैतन्यनुं परिणमन दर्शन ज्ञान स्वरूप छे। चैतन्यनुं जे परिणमन छे ए सम्यक दर्शन ज्ञान स्वरूप ज छे। कोनो आश्वासमयनी वात चाले छे कि आत्मा केवो छे? तो कि आत्मा चैतन्य स्वरूप छे, एटले ज्ञान दर्शन वाळो छे। ज्ञान दर्शन एना कोण छे? तो ये आत्मा ज्ञान दर्शन थी ज लक्षित थई शके, एटले के चैतन्यनुं लक्षण छे। तो चैतन्य द्वारा ज आत्मानी प्राप्ति थाय, बीजा कोई पण रीते आत्मानी प्राप्ति थती नथी। माटे लक्षण, लक्षण शा माटे कयुं कि ए ओळखवा माटे लक्षण जोईए। तो ये वात अहींया करी के ज्ञान दर्शन लक्षण आ विशेषणथी चैतन्य ने ज्ञानाकार स्वरूप नहीं माननार सांख्यमतीओनु निराकरण थे। वळी ते केवो छे? आत्मानु वर्णन चाले छे, समयनी वात चाले छे। पहले आवी ने समय, समय कोने केवो? समय एटले आत्मा। तो ए समयनुं अवर्णन चाले छे। तो एनुं आ विशेषण बीजुं कहे छे कि अनंत धर्मोमां रहेलुं जे एक धर्मीपणुं तेने लीधे तेने द्रव्यपणुं प्रगट छे। કહે છે કે અનંત ધર્મો છે આત્માની અંદર, ધર્મો એટલે ગુણો, ગુણો અને ધર્મોમાં થોડોક ફેર છે, પણ સામાન્ય રીતે જેને ગુણો છે એને પણ ધર્મો કહેવામાં આવે છે। ધર્મ છે, ગુણ છે, એનું પરિણમન હોય છે, ધર્મ છે એનું પરિણમન નથી હોતું। આ થોડુંક કેમ કે
अस्ति नास्ति धर्म छे तो ज्ञान एक गुण छे ज्ञान गुण परिणमन छे अस्ति नास्ति धर्म परिणमन नथी एम एक अनेक भेद अभेद नित्य अनित्य इत्यादि धर्मो छे केम कि आवा परस्पर विरोधी धर्मो आत्मा में छे केम के आत्मा नित्य अनित्य छे परस्पर विरोधी आखू सत्व छे तो आ बधाने धर्मो कहेवामां आवे छे ने पहला ने गुणों कहवा मैं तो अनोक अनंत धर्मों एट अनेक गुणों आत्मा से एक द्रव्य से एक पिंड से ए अनंत गुण स्वरूप पिंड से दाखला तरीके के सरबत हो एमां अनेक वस्तु अपने नाखी हो पण ए बधाने कहवाय शू सरबत सरबत હવે શરબતમાં 25 વસ્તુ નાખી હોય તો 25 એક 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 આપણે ગણીએ કે ભાઈ આમાં કેસર નાખ્યું છે કે આ કેસર તો છે આમાં ઇલાયચી છે તો કે આ ઇલાયચી તો છે આમાં લીંબુ છે તો લીંબુ પણ છે આમાં ખસખસ નાખ્યા છે એ પણ છે આમાં ખાંડ નાખી છે કે હા એ પણ છે આમાં કલર નાખ્યો છે એ પણ છે તો આ બધાનો સમૂહ તે શરબત છે એમ બધા ગુણોનો જે સમૂહ એક રૂપ આ તો ભેદ પાડીને સમજાવવામાં ત્યાં કાંઈ ભેદ નથી કે એક ગુણ જુદો ને બીજો ગુણ જુદો ને એક પ્રદેશમાં એક ગુણ ને બીજા પ્રદેશમાં બે ગુણ એમ નહીં આત્માના અસંખ્યાત પ્રદેશમાં દરેકે દરેક પ્રદેશે અનંત ગુણ છે એટલે આત્મા એક અભેદ દ્રવ્ય છે અને એમાં અનંત ગુણો રહેલા જેમાં શરબતની અંદર રહેલા છે કહેવાય તો પીઓ તો બધાનો સ્વાદ આવે પણ છતાં શરબતનો એક અવગો સ્વાદ આવે દ્રવ્ય આત્માનું જે દ્રવ્ય છે એ ગુણોથી કથંચિત ભિન્ન છે અને કથંચિત અભિન્ન છે સર્વથા ભિન્ન ભિન્ન છે નહીં જો સર્વથા ભિન્ન હોય તો દ્રવ્ય અહીંયા રહીએ અને ગુણો બીજે ઠેકાણે રહીએ તો એવું કંઈ આમાં છે નહીં હવે ઠીક બહુ આપણે ડિટેલમાં આમાં નહીં જઈએ તો આત્મા એક અભેદ ગુણનો પિંડ છે પણ સમજાવવા માટે એક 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 ગુણનું વર્ણન જુદું જુદું કરવામાં આવે હોય તો બધાએ સાથે એક સાથે જ બધા ગુણોનું પરિણમન આખી સખત સમગ્ર દ્રવ્યનું પરિણમન હોય છે એટલે તો એ કહે છે કે અનંત ધર્મો અભેદરૂપ છે આત્મામાં અનંત ગુણો અભેદરૂપ છે જેમ કે એક દવાની ગોળી હોય એમાં 1000 દવા નાખો તો એક ગોળીની અંદર 1000 દવા આવી જાય તો પ્રત્યેકે પ્રત્યેક દવા જે છે એના ગુણ છે અને ગોળી છે એ દ્રવ્ય છે તો એ ગોળીના કયા ભાગમાં એ દવા નહીં હોય હજારે હજાર દવા દરેકે દરેક ભાગમાં 1000 દવા છે ગોળીના દરેકે દરેક અંશમાં 1000 દવા આવી ગઈ એવો એક પણ અંશ નથી કે જેમાં 1000 દવા ગમે ત્યાંથી તમે થોડો ટુકડો કાઢો તો એમાં 1000 દવા આવી ગઈ તો એમ ગુણો જે છે સમગ્ર દ્રવ્યની અંદર રહે છે સમગ્ર દ્રવ્યની અંદર ગુણો રહે છે અને બધા અભેદ છે એ વાત અહીંયા કરી કે અનંત ધર્મમાં રહેલું એક ધર્મીપણું છે તેને લીધે તેને દ્રવ્યપણું છે કારણ કે અનંત ધર્મોની એકતા તે દ્રવ્યપણું છે આ વિશેષણથી વસ્તુ ધર્મોથી રહિત માનનારા બૌદ્ધમતીનો નિષેધ થયો આ તો બીજા ધર્મોમાં આ અમુક અમુક ગુણો છે તે અમુક અમુક બીજા ધર્મો માનતા નથી તો એ વાત આવે હવે એનું આપણે બહુ ડિસ્કશન નહીં કરી કેમ છે કે નહીં વળી તે કેવો છે કર્મરૂપ ને અકર્મરૂપ પ્રવર્તતા અનેક ભાવો જેનો સ્વભાવ હોવાથી જેને ગુણ પર્યાયો અંગીકાર કર્યા છે દ્રવ્ય કેવું છે આ તો આખું આત્મા દ્રવ્ય કેવું છે એનું સ્વરૂપ બતાવે છે તો આત્મા કેવો છે તો પ્રથમમાં મેં એક વાત બતાવી કે આસ્થા ઉત્પાદ હોય ધ્રુવયુક્ત પરમ સત છે એવું પેલું કહ્યું પછી એ જ્ઞાન દર્શન રૂપ છે એમ કહ્યું પછી એ અનંત ધર્મ સ્વરૂપ છે એમ કહ્યું હવે ચોથી વાત કરી છે કે ગુણ અને પર્યાય રૂપ છે એટલે કે એને ગુણ એટલે જે કાયમ રહે અને પર્યાય એટલે સમયે સમયે એ ગુણની નવી નવી અવસ્થા થાય તો ગુણ પર્યાય વ્રત દ્રવ્યમ દ્રવ્ય જે છે એની એક વ્યાખ્યા એવી પણ છે ગુણ પર્યાયવત દ્રવ્યમ ગુણ અને પર્યાય લઈ લઈએ દ્રવ્યમાં શું રહીએ હા ગોળમાંથી મીઠાશ લઈ લઈએ તો પછી ગોળ ન રહીએ ખોળ થાય ગોળમાંથી મીઠાશ લઈ લઈએ તો પછી ગોળ રહે ખાંડમાંથી મીઠાશ લઈ લઈએ તો
પછી ખાંડ રહે ના રહે તો દ્રવ્ય ગુણ વિના નથી ને ગુણ દ્રવ્ય વિના એ અહીં સંબંધ બતાવ્યો છે દ્રવ્ય ગુણ વિના ન હોય ને ગુણ દ્રવ્ય વિના ન હોય અને દ્રવ્યને ગુણ પર્યાય વિના ન હોય આ ત્રણેય વસ્તુ એક સમયે દ્રવ્યમાં હોય છે દ્રવ્ય ગુણ અને પર્યાય અને ખૂબી એ છે કે દ્રવ્ય ગુણ પર્યાય એક સાથે હોવા છતાં દરેકે દરેક સ્વતંત્ર છે આ એક જૈન દર્શનની બહુ મોટી ખૂબી છે હા પર્યાય જે છે ગુણ વિના પર્યાય નથી છતાં પર્યાય ગુણને આધારે નથી પર્યાયનું કારણ પર્યાય છે આ થોડું વધારે સૂક્ષ્મ છે પણ આ તો બધું સૂક્ષ્મ ચાલે છે ને હવે તો આ તો સમયસર છે ને સમયસરમાં બધા સૂક્ષ્મ ભાવો બધા ઘણા પહેલા છે જો દ્રવ્ય અને ગુણથી જો પર્યાય થતી હતી તો મારા દ્રવ્ય અને તમારા દ્રવ્ય ગુણ તો સરખા છે તો આપણા બધાની પર્યાય પણ સરખી થવી જોઈએ પણ એમ તો થતું નથી એમ થતું નથી તો નહીતર એમ જ થાય ને મારા આપણા બધા જીવોના દ્રવ્ય અને પર્યાય આ ગુણો સરખા છે પણ પર્યાય બધાની જુદી જુદી છે જો દ્રવ્ય અને ગુણના આધારે પર્યાય હોય તો બધાની પર્યાય સરખી થવી જોઈએ પણ ના પર્યાય પરનું કારણ પર્યાય છે તે સમયની યોગ્યતા હિસાબે પર્યાયની ઉત્પત્તિ થાય છે આ એ પર્યાયનું ઉપાદાન છ કારકો જે છે એ ક્યાં છે પર્યાયમાં પર્યાયના છ કારકો પર્યાયમાં છે શું જે ક્રિયા થાય છે એ છ કારકોથી થાય છે એ ક્રિયા છ કારકો પર્યાયમાં છે એટલે દ્રવ્ય સ્વતંત્ર છે ગુણ સ્વતંત્ર છે પર્યાય પણ સ્વતંત્ર છે અને છતાં એકબીજા સાથે કથનચિત ભિન્નાભિન્ન સંબંધ છે આ તો બધું દ્રવ્ય યોગનો બધો વિષય છે તો ભેદ જ્ઞાનનો આ વિષય હોવાથી આ વાત આપણે કરીએ છીએ કે પર્યાય પણ સ્વતંત્ર છે હું પર્યાય આની આમ કરી દઉં એવું છે નહીં દ્રવ્યમાં જે કાળે જે સમયે જે પર્યાય થવાની તે કાળે તે પર્યાય થાય કેમ કે પર્યાય સ્વતંત્ર છે આ કર્તા કર્મ અધિકારની ચરમસીમા છે હા કર્તા કર્મ અધિકારની ચરમસીમા પર્યાયનું કારણ પર્યાય એટલે કેવું શું છે કે આ ભેદ જ્ઞાનનો આખો વિષય છે એટલા માટે કે એક તો પેલું ભેદ જ્ઞાન તે કે એ જીવને અજીવથી જુદું પાડવું પેલું ભેદ જ્ઞાન એ કે જીવને અજીવથી જુદું પાડવું એટલે પરદ્રવ્યોથી જુદું પાડવું કે હું બીજા જીવરૂપે નથી ને બીજા કોઈ જળ પદાર્થ રૂપ નથી પછી એથી આગળ વધ્યા એટલે ભેદ જ્ઞાનની અંદર રાગ અને જ્ઞાન રાગ અને આત્મા રાગ અને આત્મા ધ્રુવ તત્વ એનો આપણે આ રાગ પણ હું નથી તો પહેલામાં તો શું આપણે ભેદજ્ઞાન કર્યું કે આ બીજા કોઈ વસ્તુ નથી હવે અહીં રાગના ભેદજ્ઞાન હું પર્યાય પણ મારી નહીં કે પર્યાયને કારણે થાય તો મારે પર્યાયમાં હું જોવાની જરૂર છે માટે હું દ્રવ્ય સામું જ જોઉં આખી વાત ત્યાં જાય છે કે પર્યાય ફેરવી શકાય એમ છે નહીં તો મારે હું કરા પર્યાયમાં જોઉં જે કાળે અશુદ્ધ આપણે જે પર્યાય છે એ અશુદ્ધ ઉપાદાન હોય છે અશુદ્ધ ઉપાદાનના હિસાબે રાગદ્વેષમય પર્યાય હોય છે પણ આપણે તો એ વાત નથી કરી આપણે તો એ વાત કરી છે કે પર્યાયનું કારણ પર્યાય હોવાથી પર્યાય જે કાળે જે સમયે જે થવાની છે તે થવાની છે એમાં આગી પાછી હું કરી શકું એમ નથી તો એ પર્યાય સામે મારે જોવાની જરૂર શું છે તો આવો નિર્ણય કરે છે એની દ્રષ્ટિ દ્રવ્ય ઉપર જાય છે આ અંતરંગ ભેદ જ્ઞાન થયું પહેલું બાહ્ય ભેદ જ્ઞાન થયું કે આ કોઈ હજી કોઈ પદાર્થ મારા નથી આ શરીર મારું નથી આ બૈરા છોકરી તો વાત જ નહીં તો બહાર જ પડ્યા છે એ તો કોઈ અડ્યા જ નથી કોઈને એ તો બહાર જ પડ્યા છે આ તો કર્મ પણ બહાર છે એ કંઈ આત્માની પર્યાયમાં આવતા નથી દેહ પણ આત્માની પર્યાયમાં આવતો નથી એટલે એ બધાએ હું નહીં એ પહેલું ભેદ જ્ઞાન થયું હવે આ સૂક્ષ્મ ભેદ જ્ઞાનનો વિષય છે કે પર્યાય પણ હું નહીં તો હવે બાકી પોતે કયો કયો કોણ રહ્યો એક દ્રવ્ય તો એની દ્રષ્ટિ આવો નિર્ણય કરે એની દ્રષ્ટિ પોતાના દ્રવ્ય પ્રત્યે જાય તો
આ બધું ભેદજ્ઞાનનો વિષય છે. આ તો હવે શું છે કે હું શું પર્ય પારકી પર્યાયની તો પંચાયત જ ક્યાં છે? અહીંયા પારકી પર્યાય ફેરવવાની તો વાત જ નથી. એ તો બાર જ પડ્યા છે પારક્યા તો. આ તો પોતાની પર્યાય ના પાડે છે. પારકી પર્યાયની તો પ્રશ્ન જ નથી. છોકરાને મોટા કરી દઉં એ તો વાત જ નથી. ભણાવી દઉં ગણાવી દઉં એ તો છોકરા છોકરા મારીયા છોકરા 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 મારીયા. હા એમાં કાંઈ આપણે કરી દઈ નહીં. આપણા શરીરનું આપણે કરી શકતા નથી. દેખીતું છે ને આપણા શરીરનું આપણે નથી કરી શકતા. છોકરાનું હું કહી દઈ ભાઈ તારા કરી તો તારા શરીરનું જ કરીને તું બીજાનું કરવા જા તારા શરીરનું કરીને. આ તો ઘરડો થતો જાય છે હવે એ રોકી દે ને. આ વાળ હમણાં સફેદ થઈ જાય એનું શું કરશો? પછી કલર કરવા જ કરજો ના નથી પણ સફેદ થઈ આવીને રહે નહીં. તો આપણા શરીરનું તો આપણા ઉપર ચાલતું નથી. હમણાં મોઢું દેખાય છે એવું તને 15 વર્ષ રૂપિયા તારે એવું મોઢું નહીં હોય. હા પ્રવીણ ના હોય 15 વર્ષ પછી 15 વર્ષ પહેલાં એવું નહોતું ને 15 વર્ષ પછી પણ એવું નહીં. આપણું આ એની ઉપર આપણો ક્યાં કંટ્રોલ છે? છે આપણો કંટ્રોલ? શરીરમાં તાવ આવે છે કંટ્રોલ આપણો? કોઈને ઈચ્છા છે તાવ આવે એવી? દરિદ્રતા કોઈ પણ એવી ઈચ્છા છે કે મને રોગ થાય પણ છતાં રોગ આવ્યા વિના રહે ને આપણું કાંઈ ચાલે કરે નહીં. આપણા શરીર ઉપર આપણું નથી તો આપણા છોકરા ઉપર આપણું ચાલતું હોય છે એમને. હા કોઈ ઉપર ચાલતું નથી પણ છતાં આ જીવ મમતામાં મમતામાં આનું આમ કરી દઉં આનું આમ કરી દઉં છોકરાને આમ ભણાવી દઉં છોકરાને આમ જાડા કરી દઉં છોકરાને આમ મોટા કરી દઉં. એમાં કાંઈ બને નહીં. હરામ બને તો એમાં કાંઈ બને નહીં. હવે એક પરમાણુ બીજા પરમાણુને સ્પર્શતું નથી. હવે મેં શું કરી દઈએ છોકરાને? છોકરાને મોટા કરી દઉં છોકરાને ભણાવી દઉં છોકરાનું આમ કરી દઉં. આ બધી વાતો જૂઠી છે. કાંઈ થાય નહીં. એનું નસીબ લઈને આવ્યો હોય એ પ્રમાણે થાય. બાકી કાંઈ થાય નહીં. તો અહીંયા તો એનાથી આગળ વાત આવી. છોકરા તો બધા ત્યાં રહ્યા અને પોતાની પર્યાયની વાત આવી. પોતાની પર્યાય પણ પોતે ફેરવી શકે એમ તો એની દ્રષ્ટિ ક્યાં જાય? કે જગતમાં તો કાંઈ કરી શકો એમ નથી. આગું પાછું જગતમાં તો કાંઈ આગું પાછું થાય એમ છે નહીં. શરીરમાં કાંઈ આગું પાછું થાય એમ નથી. હા રાગ દ્વેષ ભાવ એમાં ક્યાંય આગું પાછું થાય એમ નથી. તો હવે માથા પણ શું કરવી? તો એવો નિર્ણય કરનારની દ્રષ્ટિ એના સ્વરૂપ તરફ જાય છે. ત્રિકાળ ધ્રુવ હું તો આ એક ચૈતન્ય શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખ ધામ એટલું જ મારું સ્વરૂપ. બાકી મારું કાંઈ સ્વરૂપ નથી. એ વાત અહીંયા બતાવી છે. એ વાત કે દ્રવ્ય અહીં તો ગુણ પર્યાયની વાત કરી છે. 320 ગાથા છે એમાં. 320 ગાથાની અંદર આ અંતરંગ ભેદ જ્ઞાનની વાત કરી છે. સમયસા 320 ગાથાની અંદર જયસેનાચાર્યની ટીકાની અંદર આનું બહુ સ્પષ્ટીકરણ કર્યું છે. આ અમૃતચંદ્રાચાર્યની ટીકામાં એ નથી વાત, જયસેનાચાર્યની ટીકામાં છે. તો આ જ્ઞાન અપેક્ષા એ બધા કથનો ચાલે છે કે આટલું જે નિર્ણય કરે જેટલો જેટલો આ પાકો નિર્ણય થાય એટલું એટલું એની વૃત્તિ બહાર જતી અટકી નંતરમાં જાય. તો અહીં તો ગુણની ગુણ અને પર્યાય વિના કોઈ દ્રવ્ય હોઈ શકે નહીં. અને છતાં પ્રત્યેક પર્યાય છતાં ગુણ વિના પર્યાય ન હોય અને છતાં ગુણથી પર્યાય ન થાય. ગુરુ વિના જ્ઞાન ન હોય અને છતાં ગુરુ જ્ઞાન કોઈને આપે. જ્ઞાન પોતાથી છે, ગુરુથી નથી. આ બધી જૈન દર્શનની બધી ખૂબીઓ છે. નિમિત્ત નિમિત્ત બધા સંબંધો છે. ગુણ વિના પર્યાય ન થાય, દ્રવ્ય વિના ગુણ ન હોય, ગુણ વિના પર્યાય ન થાય, દ્રવ્ય વિના પર્યાય ન થાય, છતાં દ્રવ્ય તે પર્યાય નહીં, પર્યાય તે દ્રવ્ય નહીં. કથનચિત અભિન્ન, કથનચિત ભિન્ન. આવું વસ્તુનું આ ચૈતન્ય ચમત્કાર કહે છે. ચૈતન્ય ચમત્કાર, આ ચૈતન્ય ચમત્કાર જેના અંતરની અંદર બેસી જાય એનો મોક્ષ થી આવીને રહે. ચૈતન્ય ચમત્કાર છે. એ ચૈતન્ય ચમત્કારની એ વાત કરી છે કે આત્મા કેવો છે. આત્મા કહ્યું છે ને આ એમ કે જગતના કૃપાળુ દક્ષિણ લખ્યું છે. આ
आ चमत्कार ने लोगों ने भान नथी, चैतन्य चमत्कार ने लोगों ने भान नथी। ये महापदार्थ छे, अतींद्रिय महापदार्थ छे, पूर्ण शुद्ध आनंद स्वरूप वो पदार्थ छे, एनु आ जीव ने भान नथी। तो ये बात अहीं करे छे के आ विशेषण थी पुरुष ने निर्गुण માનનાર સાંખ્ય મતિનો નિકાસ વળી તે કેવો છે કે પોતાના અને પરદ્રવ્યોના આકારોને પ્રકાશવાનું સામર્થ્ય હોવાથી જેણે સમસ્ત રૂપને પ્રકાશનારું એક પણ રૂપ પ્રાપ્ત કર્યું છે, અર્થાત જેમાં અનેક વસ્તુઓના આકાર પ્રતિભાસે છે, એવો એક જ્ઞાનના આકાર રૂપ છે। એટલે આત્મા કેવો છે? જ્ઞાન સ્વરૂપ છે, જાણનાર જ્ઞાન સ્વરૂપ છે કે જેના જગત આખું એમાં પ્રતિબિંબિત થાય છે, જગત આખું એમાં જણાય છે। આ વિશેષણથી જ્ઞાન પોતાને જાણે છે અને પરને જાણતું નથી એમ એકાકાર માનનારનો તથા પોતાને નથી જાણતું પણ પરને જાણે છે એમ અનેકાકાર માનનારનો વિવિચ્છેદ થયો। આ તો બીજા દર્શનની વાત કરી છે, આવું બીજા દર્શનો આવું માને છે। તો આત્મા છે તે કેવો છે? સ્વપર પ્રકાશક છે, પોતાને પ્રકાશે છે અને પરને પ્રકાશે છે। અન્ય દ્રવ્યોના જે જે વિશિષ્ટ ગુણો અવગાહન ગતિ સ્થિતિ હેતુત્વપણું અને રૂપીપણું તેમના અભાવને લીધે અને અસાધારણ ચૈતન્ય રૂપના સ્વભાવના સદભાવને લીધે આકાશ ધર્મ અધર્મ કાળ અને પૂતગળ એ પાંચ દ્રવ્યોથી ભિન્ન છે। આ વેદજ્ઞાનની વાત આવીને આ પાંચ દ્રવ્યોથી ભિન્ન છે। આકાશ બીજા છ દ્રવ્યો છે ને બધા થઈને, તો જળના પાંચ પ્રકાર છે ને, ભૂતગળ, ધર્માસ્તિકા અધર્માસ્તિકા આકાશ અને કાળ, એનાથી આત્મા ભિન્ન છે। હા, આત્મા એનાથી ભિન્ન છે, તો આ શરીર આદિથી આત્મા ભિન્ન છે અને શરીરની સાથે રાગ દ્વેષ આદિ બધા ભાવ એથી પણ ભિન્ન છે। આ વિશેષણોથી એક બ્રહ્મ વસ્તુને માનનારનો વિવિચ્છેદ થયો। વળી તે કેવો છે? અનંત અન્ય દ્રવ્યો સાથે અત્યંત એક ક્ષેત્રાગાઉ રૂપ હોવા છતાં પણ પોતાના સ્વરૂપથી નહીં છૂટવાથી તે ટંકોત્કીર્ણ ચેતન સ્વભાવ રૂપ છે। એક ક્ષેત્રની અંદર બધા દ્રવ્યો રહ્યા છે છતાં એક દ્રવ્ય બીજા દ્રવ્યને સ્પર્શતું નથી, પોતાનું જે સ્વરૂપ છે તો જેમ મૂર્તિ છે એ પથ્થરમાંથી જેમ કોરી રગડની પછી એમાં કાંઈ ફેરફાર થાય નહીં, એને આ ટંકોત્કીર્ણ કહેવામાં આવે છે। ટાંકણાથી કોરી નાખી લીધી હોય એ જે એવી ને એવી રીતે, તો એક આકાશ ક્ષેત્રની અંદર છ છ દ્રવ્યો છે, જ્યાં મારો આત્મા છે જે ક્ષેત્રમાં, તે ક્ષેત્રમાં મારું શરીર છે, તે ક્ષેત્રમાં અર્ધમાસ્તિકાય છે, તે ક્ષેત્રમાં ધર્માસ્તિકાય છે અને તે જ ક્ષેત્રમાં કાળાનું છે આકાશ। છતાં દરેક પોતપોતાના ક્ષેત્રને છોડતું નથી, દરેકનું ક્ષેત્ર પાછું જુદું, આકાશ અપેક્ષાએ બધાનું એક ક્ષેત્ર છે, પોતપોતાની અપેક્ષાએ બધાના ક્ષેત્રો ભિન્ન છે। એ વાત અહીંયા કરી, તો એક ક્ષેત્ર અવગારૂપ હોવા છતાં પોતાના સ્વરૂપથી નહીં છૂટવાથી જે એવું ને એવું ચૈતન્ય સ્વરૂપ છે। આ વિશેષણથી વસ્તુ સ્વભાવનો નિયમ બતાવ્યો, આવો જીવ નામનો પદાર્થ છે। આ જીવને આ વિશેષણો બતાવ્યા કે જીવ કેવો છે, તો જીવ કેવો છે આ ભાવાર્થની અંદર એ બહુ સરસ રીતે આ પાંચે વસ્તુનો ટૂંકમાં વાત કરી છે કે જીવ નામની વસ્તુને પદાર્થ કહેલ છે। જીવ એવો અક્ષરોનો સમૂહ તે પદ છે અને તે પદથી જે દ્રવ્ય પર્યાયરૂપ અનેકાંત સ્વરૂપપણું નિશ્ચિત કરવામાં આવ્યો છે તે પદાર્થ છે। દ્રવ્ય છે એ પર્યાયરૂપ છે, અનેકાંત રૂપ થયું, એનું અનેક રૂપ થયા ને, એને પર્યાય થઈ ને, એટલે અનેક રૂપે પર્યાય થઈ, એ જીવ પદાર્થ ઉત્પાદ વ્યય ને દ્રવ્યની સત્તા સ્વરૂપ છે, એમાં ઉત્પાદ વય દ્રવ્ય છે એક, દર્શન જ્ઞાનમય ચેતન્ય ચેતના સ્વરૂપ છે
अनंत धर्म स्वरूप द्रव्य छे, द्रव्य पोता अद्रव्य होवाती वस्तु छे अने गुण पर्याय वाळो छे, तेनुं स्वपर प्रकाशक ज्ञान अनेकाकार एक छे, वड़ी ते आकाश आदि भिन्न असाधारण चैतन्य गुण स्वरूप छे अने अन्य द्रव्यों साथे एक क्षेत्र रहेवा छतां पोताना स्वरूपने छोड़तो नथी। तो आ विशेषणों आत्माना कया? आवो जीव नामनो पदार्थ ते समय छे अने ज्यारे ते पोताना स्वभावमां स्थित होय त्यारे एने स्वसमय कहेवामां आवे छे, अने पर स्वभावमां एटले राग द्वेष मोहमां स्थित होय रहे त्यारे एने पर समय के, ए प्रमाणे जीवने विविधपणू एटले बे प्रकार थाय। હવે આ ટીકાની અંદર આગળનો એક ભાગ આવે છે કે જ્યારે આ જીવ સર્વ પદાર્થોના સ્વભાવને પ્રકાશવામાં સમર્થ એવા કેવળ જ્ઞાનને ઉત્પન્ન કરનારી ભેદજ્ઞાન જ્યોતિનો ઉદય થવાથી સર્વ પ્રવૃત્તિઓથી છૂટી દર્શન જ્ઞાન સ્વભાવમાં નિયત વૃત્તિરૂપ આત્મતત્વ સાથે એકત્વગતપણે વર્તે છે, ત્યારે દર્શન જ્ઞાન ચારિત્રમાં સ્થિત હોવાથી યુગપોત સ્વને એકત્વપૂર્વક જાણતો તથા સ્વરૂપે એકત્વપૂર્વક પ્રણમતો એવો તે સ્વસમય એમ પ્રતીતિરૂપ કરવામાં આવે છે। ટૂંકમાં કહેવામાં એમ કહેવાય માંગે છે કે જે પોતાના સ્વભાવમાં એટલે પોતાના જ્ઞાન દર્શન ચારિત્રમાં સ્થિત છે, એટલે કે જેને મોક્ષમાં પ્રગટો છે એ સ્વસમય છે, અને જે મોક્ષમાં જેને પ્રગટો નથી એ પ્રભાવમાં સ્થિત છે, એટલે કે રાગ દ્વેષ અને મોહમાં સ્થિત છે એ પર સમય છે। તો એ વાત આગળ કહે છે, પણ જ્યારે તે અનાદિ અવિદ્યારૂપી જે ખેર તેના મૂળની ગાંઠ જેવો જે પુષ્ટ થયેલો મોહ તેના ઉદય અનુસાર પ્રવૃત્તિના આધીનપણાથી દર્શન જ્ઞાન સ્વભાવમાં નિયત વૃત્તિરૂપ આત્મતત્વથી છૂટી પરદ્રવ્યના નિમિત્તથી ઉત્પન્ન મોહ રાગદ્વેષ ભાવો સાથે એકત્વગતપણે એકપણે વર્તે છે, ત્યારે પૂદગલ કર્મના પ્રદેશોમાં સ્થિત હોવાથી યુગપદ પરને એકત્વપૂર્વક જાણતો તથા પરરૂપે એકત્વપૂર્વક પરણતો એવો તે સમય પર સમય એમ પ્રતીતરૂપ કરવામાં આવે છે। આ તો ભાઈ અમૃતચંદ્રાચાર્યની ટીકા છે। એક વાક્યની અંદર બહુ એક વાક્યમાં ઘણા ભાવો ભરેલા છે। તો અહીંયા શું કહ્યું, કેવી વાત સરસ કરી, અનાદિ અવિદ્યારૂપી કેળ, અનાદિથી આ જીવને અવિદ્યા એટલે અજ્ઞાન વળગેલું જ છે, મિથ્યા દર્શન અનાદિથી વળગેલું જ છે। તે કેવી છે, અનાદિ અવિદ્યારૂપ જે કેળ તેની મૂળની ગાંઠ જેવો જે પુષ્ટ, એટલે ઘણો જ પુષ્ટ છે। હા, મોહ કેવો છે, જલ્દી કાંઈ જાય એવો નથી, સામાન્ય પ્રયત્નથી જાય એવો નથી, અનાદિનો છે। અનાદિથી જે આપણે સાથે ચાલ્યો આવે છે એને કાઢવો હોય તો આવો જે પુષ્ટ મોહ છે એ જલ્દી ન જાય તે વાત કરે છે। આત્મતત્વથી છૂટી પરદ્રવ્યમાં નિમિત્તથી ઉત્પન્ન થઈ મોહરાગ દ્વેષના ભાવો સાથે એકત્વગત પણ એકપણ વર્તે છે, અને આ જીવ રાગ દ્વેષ મોહરૂપ જ પોતાને માને છે। ઘડીકમાં હર્ષ ને ઘડીકમાં શોક ને ઘડીકમાં દુઃખ ને ઘડીકમાં સુખ ને ઘડીકમાં પેલા પાગલની માફક પાગલ હોય ને આમ દોડે ને આમ દોડે, ઘડીકમાં રાજી ને ઘડીકમાં રોવા માંડે, પાગલનું એવું હોય, ઘડીકમાં પાગલખાનું જે જોવા જાય એને ખબર હોય એમ દોડતા હોય, એક આમ રોતું હોય વળી એક આમ કરતું હોય, એમ ઘડીકમાં એકદમ રાજી રાજી ને ઘડીકમાં એકદમ કરાજી કરાજી, શું તો એ બધું મોહ જે મોહાધીન છે એ જીવો ઘડીકમાં રાજી ને ઘડીકમાં કરાજી, ઘડીકમાં રાજી થઈ જાય એકદમ, ઘડીકમાં એકદમ કોકે કાંઈ કહ્યું એમાં કરાજી થઈ જાય, પણ કોકે એકદમ તને હું વાંધો જ, પણ કોકે કીધું કંઈ નહીં, એટલે કોકે કહ્યું હોય કે આ બહુ સારું તો બહુ સારું, કોકે કહ્યું કે આ બહુ સારું નહીં તો નહીં સારું, નવી સાડી પહેરી હોય બેને ને કોકે આવીને કહે હા કે કાંઈ બેન તમારી સાડી બસ ક્યાંથી લાવી,
પછી એને બેન બીજી બેનને એમ કહે ફલાણા બેને પહેરી હતી ખરી સરોજ બેને, પણ મને બહુ ફાસ્ટ લાગ્યો, એમ ગોડી કલર લાગ્યો, મને તો બહુ ગમી નહીં, પણ આપણે થોડું મોઢે કહેવાય છે. હવે એ પાછી આવીને આને કહે એટલે પહેલાંનો મગજનો જે પેલો આમ હરખમાં હોય એનો હરખ પૂરો થઈ જાય અને પાછા એ તો કે ચાંપલી એવી જ છે એમ કહી દે. તો ઘડીકમાં હરખ ને ઘડીકમાં શું, ઘડીકની અંદર રાજી. ત્રણ છોકરાઓમાં એક છોકરો એ ગ્રેડ લેવો ને એક છોકરો જો સી ગ્રેડ લેવું હોય તો એ ગ્રેડ પેલો આવી વાળો પહેલાં જ ખબર આવ્યો તો રાજી, ને પાછો સી આવે એટલે ગરાજી. તો ઘડીકમાં રાજી ને ઘડીકમાં કરાજી. તો આ મોહનું છે ને, મોહનું સામ્રાજ્ય છે ને, તો મોહનું સામ્રાજ્ય આવું જ છે. તો એ કહે છે એકત્વગતપણે જ્યારે પૂતગલ કરનાર પ્રદોષમસ્તી હોવાથી યુગપત પરને એકત્વરૂપ જાણતો અને પરરૂપે એકત્વરૂપ પરિણમતો એવો તે પર સમય એમ પ્રતીત કરવામાં આવે છે. આ રીતે જીવ નામના પદાર્થને સ્વસમય અને પર સમય એવું દ્વિધપણું પ્રગટ થાય છે. આ પ્રમાણે બે પ્રકારના જીવ છે. તો આ બીજી ગાથાની અંદર એ વાત કરી કે જે જીવ પોતાના સ્વભાવમાં સ્થિત છે એટલે કે જ્ઞાન દર્શન ચારિત્ર, જેને સમ્યક જ્ઞાન દર્શનને ચારિત્ર પ્રગટ થયું છે એ તો સ્વસમય છે, અને જેને મિથ્યા દર્શન મિથ્યા જ્ઞાન અને મિથ્યા ચારિત્ર છે, અને જે પરમાં જ પરને આખા જગતને બાદ ભરી છે, આમ તો એમ આવે છે આખા જગતને આપણે મિથ્યા દ્રષ્ટિ જીવો શું કરે છે, આપણે એમ કે આ ઘરને એક ના એક ઘરને બાદ નથી ભરી, આખા જગતને. તો કેમ કે મોહના જે સ્થાનક છે તે ભગવાને કેટલા કયા, અનંત. દોષના પ્રકાર છે એટલા બધા મોહના પ્રકાર છે. હું તો દોષ અનંતનું ભજન છું કર્ણ. તો મોહ છે તો આખા જગતમાં કાં તો બે જ વાતો હોય, કાં તો પોતાના સ્વરૂપમાં પોતાપણું આ જીવ કરે, અને જો પોતાપણું પોતાના સ્વરૂપમાં ન કરે તો આખા જગતમાં પોતાપણું કરે, આખા જગતમાં ફેલાયેલો છે. કેમ કે ઈચ્છાઓ અનંત છે, એક ઈચ્છા પૂરી થઈ બીજી, બીજી થઈ ત્રીજી, ત્રીજી થઈ ચોથી પાંચમી, ઈચ્છાનો કોઈ પાર નથી. તો આવો જે મોહથી ખરડાયેલો જીવ છે પર સમય છે એ વાત. હવે આગળ વાત કરે છે ત્રીજી ગાથામાં કે હવે સમયના દ્વિવિધપણામાં આચાર્ય બાધા બતાવે છે. સમય કે આ યોગ્ય નથી, પોતાના સમયમાં રહીએ એ સુખરૂપ છે, બાકી દુઃખરૂપ છે એ વાત હવે કહે છે. એકત્વ નિશ્ચય ગત સમય સર્વત્ર સુંદર લોકમાં તેથી બને વિખવાદની બંધન કથા એકત્વના. તો એ ગાથા મૂળ છે એકત્વ નિશ્ચય ગત સમય સર્વત્ર સુંદરો લોકે શબ્દ કઈ ખોટો છે, બંધ કથે એકત્વે તેન વિષમવાદી ભવતી. કેવા શું માગે છે કે જગતની અંદર જે પોતાના પદાર્થ છે જેટલા બધા, એટલે અહીં તો આપણે જીવ સાથે સંબંધ છે, એ જો પોતાના સ્વભાવમાં રહીએ તો એ સુંદર છે, પણ પોતાના સ્વભાવમાં ન રહેતા બીજા પદાર્થમાં જો ભળી જાય તો એ વિષમવાદ એટલે મોટો ઝઘડો ઊભો થઈ કરી દે છે. પોતાના ઘરમાંથી બહાર જાય તો મોટો ઝઘડો ઉત્પન્ન કરે છે, એટલે કે દુઃખ વિષમવાદ કરે છે, ઉત્પન્ન દુઃખો. એ તો અહીં અર્થ કહે છે એકત્વ નિશ્ચયને પ્રાપ્ત જે સમય છે તે લોકમાં બધે સુંદર છે, તેથી એકત્વમાં બીજાની સાથે બંધની કથા વિષમવાદ વિરોધ કરનારી છે. બંધ એક દ્રવ્યમાં બંધ ન હોય, એક દ્રવ્ય બાંધનાર હોય અને એક દ્રવ્ય બંધાનાર હોય, બે હોય તો કામ થાય. એક દ્રવ્યમાં બે વાત બને નહીં, બાંધનાર એ દ્રવ્ય અને બંધાનાર એ દ્રવ્ય એવું બનતું નથી.
तो दरेके दरेक द्रव्य जो पोताना स्वभावमां स्थित रहे तो ये सुंदर प्राणायाम पामे छे, एटले के ए सुखरूप दशा छे। पण पोतानुं स्वरूप छोड़ीने बीजा द्रव्य साथे एकत्व करे, पोतापणुं करे तो विसंवाद एटले झगड़ो उत्पन्न थाय छे, एटले झगड़ो उत्पन्न थाय छे। ए वात अहीं आचार्य देव समझावे छे। अने आ जे त्रीजी गाथानी टीका छे ए टीका जेने आपणे कहीने आखो तत्वनो सार भरी दीधो छे, आखा द्रव्ययोगनो सार आ त्रीजी गाथानी अंदर भरी दीधो छे। तो के छे कि अहीं समय शब्दथी सामान्यपणे सर्व पदार्थ कहेवामां आवे छे, कारण के व्युत्पत्ति प्रमाणे समयते एटली एकी भावे एकत्वपूर्वक पोताना गुणोंने प्राप्त थई जे प्रणमन करे छे ते समय छे। तेथी धर्म अधर्म आकाश काल पुद्गल जीव द्रव्य स्वरूप लोकमां सर्वत्र जे कोई जेटला जेटला पदार्थ छे ते बधाय निश्चयथी एकत्व निश्चयने प्राप्त होवाथी सुंदरता पामे छे, कारण के अन्य प्रकारे तेमां सर्वसंकर आदि दोषो आवी पड़े छे। एवा छे ते पदार्थ केवा छे ते सर्व पदार्थो। अहीं शुं कह्युं के समय બીજી ગાથાની અંદર જે ટીકા આવી એમાં સમય એટલે આત્મા એવો કહ્યું, પણ અહીંયા સમયનો એક અર્થ એવો થાય કે બધા પદાર્થો જે છે જગતમાં એને પણ સમય કહેવામાં આવે છે। તો ધર્મ અધર્મ આકાશ કાળ અને પુદ્ગળ એ પણ સમય છે। તો એ વાત અહીંયા કરી। હવે આ છ પ્રકારના પદાર્થ કીધા, જીવ અજીવ, એમાં અજીવના પાંચ પ્રકાર, પૂતગણ ધર્મસ્થકાય અધર્મસ્થકાય આકાશ અને કાળ, તો આ છ દ્રવ્ય જગતમાં છે। તો એ છ દ્રવ્ય જો પોતાના સ્વરૂપમાં રહીએ તો સુંદરતાને પામે, પણ જો પોતાના સ્વરૂપમાં સ્થિર ન રહીએ તો એ સુંદરતા એની ખોઈ બેસે છે, એટલે કુરૂપતા એને આવે છે। એ વાત અહીં કરે છે। તો હવે પદાર્થનું અહીંયા પદાર્થનું સ્વરૂપ બતાવે, બધા પદાર્થનું સ્વરૂપ કેવું છે એ બતાવે છે, કારણ કે અન્ય પ્રકારે એમાં શું કહે છે, કેવા છે એ સર્વ પદાર્થો, પોતાના દ્રવ્યમાં અંતર્મગ્ન રહેલા પોતાના અનંત ધર્મોના ચક્રને ચૂંબે છે, સ્પર્શે છે, તો પણ જેઓ પરસ્પર એકબીજાને સ્પર્શ કરતા નથી। આ એક વાક્ય છે, એમાં બધું જૈન દર્શનનો સાર ભરી દીધો છે। કે છે દરેક દ્રવ્યની અંદર શું છે, આપણે વાત હમણાં કરી ગુણો છે, તો આ દરેકે દરેક ગુણનો જે સમૂહ છે એ સમૂહ, દરેકે દરેક ગુણનો જે સમૂહ છે એ પોતાના દ્રવ્ય ક્ષેત્ર કાળભાવમાં જ અવસ્થિત રહે છે, પરના દ્રવ્ય ક્ષેત્ર કાળમાં જતા નથી, એટલે કે પરને સ્પર્શ કરતા નથી। વાત કરી ને અંતર્મગ્ર પોતાના અનંત ધર્મોના ચક્રને ચૂમે છે એટલે કે સ્પર્શે છે, પોતાના અનંત ગુણને એક દ્રવ્ય પોતાના અનંત ગુણને સ્પર્શે છે, પણ એક દ્રવ્ય બીજાના ગુણને કે દ્રવ્યને સ્પર્શતું નથી, તો પણ જેઓ પરસ્પર એકબીજાને સ્પર્શ કરતા નથી, અત્યંત નિકટ એક ક્ષેત્રાગારૂપે રહ્યા છે, તો પણ જેઓ સદાકાળ પોતાના સ્વરૂપથી પડતા નથી। જોયું ને, છ દ્રવ્યો એક ક્ષેત્રમાં રહ્યા છે, આ જીવ અને આત્મા બે એક ક્ષેત્રે રહ્યા છે, પણ છતાં જીવ પોતાના દ્રવ્ય ક્ષેત્ર કાળભાવમાં છે અને પુદ્ગળ એટલે શરીર એક એક પરમાણુ એના દ્રવ્ય ક્ષેત્ર કાળભાવમાં છે, એટલે કે આત્મા બીજાને સ્પર્શતો નથી, આત્મા શરીરને સ્પર્શતો જ નથી, ના પાડે ચોખ્ખી, આત્મા શરીરને સ્પર્શતો જ નથી, એક પરમાણુ બીજા પરમાણુને સ્પર્શતું નથી। હવે આ વાત બેસવી બહુ મુશ્કેલ, આત્મા અને શરીર કેમ કે જો સ્પર્શે તો એકરૂપ થઈ જાય, સ્પર્શ એકમેક થતા જ નથી, જળભાવે જળ પરિણામે ચેતન ચેતન ભાવ કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ, જો પોતાનો સ્વભાવ છોડીને જો જળ છે ચેતન થઈ જાય ને ચેતન છે જળ થઈ જાય તો જગત કાં તો જળરૂપ થાય ને કાં તો ચેતન, બાકી પણ એવું બનતું નથી। એ વાત અહીંયા કરી છે કે બીજાને સ્પર્શતા નથી,
अनादि मर्यादा द्रव्य ने छे। एक द्रव्य ने बीजा द्रव्य साथे कोई संबंध नहीं। आ बात मोटा मानधाता ने बेहवी पण मुश्किल छे। केम के हूँ के हूँ कहीं न करी सकूं, हूँ कहीं न करी सकूं, हूँ कहीं न करी सकूं, ना बने के ना बने, हूँ बधुं करी दऊं, बधुं करूं छूं। आई एम के से कहीं करी सके, बीजा द्रव्य नो कहीं न करी सके, कशुं करी शकतो नथी, ना पाड़ी दीधी। पर आ वात बेसे क्या थी? एमाई पासे जे अभिमानी होय, एमाई वरी थोड़ा पैसा वधारे होय, तो पछी वात जवा दी। हूँ न करी सकूं के, बधुं करी सकूं। तमारा घर में तमे करवा आवो छे, एम की पासे हूँ करूँ छूं, कमाऊँ, हूँ छोकरा ने मोटा करूँ, भणावूँ करूँ, पैसा नी व्यवस्था करूँ, बधुं काम मे पोते करे। आम के पैसा ने हराम से आ जीव स्पर्शो हो तो पैसा ने स्पर्श तो नहीं, पैसों जो जड़ है, जड़ ने चेतन ने कहीं संबंध नहीं, जड़ ने चेतन ने कहीं संबंध है नहीं। पण अनादि थी असंबंध मानी ने बैठो छे, माने भले ने पड़े खाए नहीं, मैं कहीं संबंध थी सके वो तो है नहीं। ये बात करें चोखी सदागर पोताना पर रूपे नहीं परिणमवाने लीधे अनंत व्यक्ति ना नाश पामती नथी, माटे तेवो टंकोत किरण जेवा श्वासवत स्थिर रहे छे। ए तो एवा ने एवा छे, जड़ जड़ था, जड़ जड़ रूपे रे, चेतन चेतन रूपे रे, चेतन जड़ रूपे न था चेतन। हाँ, तो आवू वस्तुनु स्वरूप अनादि थी छे, अने आवू स्वरूप नहीं तो आवू जगत होय पण नहीं। पण आपणे बहु विचार करता करूँ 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 हवारथी उठीने हाँ सुधी करवानी ज वात छे, आ करूँ ते करूँ, आ करूँ आम करूँ तेम करूँ, आम करूँ तेम करूँ, तो कहीं करी शके नहीं आत्मा। तो पड़ो देख ठीक है, आत्मा राग द्वेष नहीं करता नहीं। 530મો પત્ર છે એ પણ કહેવા માત્ર છે, આત્મા રાગદ્વેષનો કરતા પણ નથી, કેમ કે એના સ્વભાવમાં રાગદ્વેષ છે જ નહીં, તો કરે ક્યાંથી? ખરેખર પોતાના સ્વભાવ ભાવનો એ વાત અહીંયા કરી છે, પોતાના સ્વભાવ ભાવનો જ કરતા છે। ગાંધીજીનો પત્ર લખ્યો છે ને, આ વાત બહુ સ્પષ્ટ કરી છે, આત્મા રાગદ્વેષનો કરતા છે એ તો કહેવા માત્ર છે, ખરેખર આત્મા રાગદ્વેષનો કરતા નથી, રાગદ્વેષનો કરતા નથી, એટલે સ્વભાવ પ્રવેશ, કેમ કે આત્મામાં સ્વભાવમાં રાગદ્વેષ કરે એવો કોઈ ગુણ નથી, અને જો ગુણ હોય રાગદ્વેષ કરે એવો તો એનો કોઈ દી નાશ થાય નહીં, ગુણનો નાશ કોઈ દી થાય નહીં। પણ આ વાત બહુ મુશ્કેલ છે, બેસ ઘણી મુશ્કેલ, કેમ કે અનંતકાળથી કરવું પૈસું છે ને, હવારથી ઉઠીને હાં સુધી જે કંઈ આપણે ક્રિયા કરી છે બધી જળની ક્રિયા છે, એકે ચેતનની ક્રિયા મળે નહીં। ઉઠન ખાધું પીધું દાંતન કર્યું આંખી દોડ્યા નામ ગયા તેમ ગયા, આ બધી ક્રિયાઓ એમાં એકી આત્માની, એકી આત્માની ક્રિયા નથી। આત્મા તો કાં તો રાગદ્વેષ કરો અશુદ્ધ અવસ્થામાં, અજ્ઞાન અવસ્થામાં જીવ રાગદ્વેષનો કરતા છે, ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ વર્તે નહીં, નિજ ભાનમાં કરતા કર્મ પ્રભાવ। તો જે પોતાના ભાનમાં વર્તતો નથી, એટલે કે જે અજ્ઞાની જીવ છે એ રાગદ્વેષનો કરતા છે, અને જ્ઞાની રાગદ્વેષનો પણ કરતા નથી। તો જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી જીવ રાગદ્વેષનો કરતા છે, જ્ઞાન થતાં એ જીવ રાગદ્વેષનો કરતા પણ રહેતો નથી, કેમ કે રાગદ્વેષ કરે એવો કોઈ ગુણ આત્મામાં નથી। પણ ચારિત્ર ગુણની જે વિપરીત પર્યાય થાય છે એને રાગદ્વેષ કહેવામાં આવે છે। તો અહીંયા તો એ વાત કે એક દ્રવ્ય બીજા દ્રવ્યને સ્પર્શતું નથી, આ પગ જમીનને અડ્યો નથી, જમીનના પરમાણુ જુદા, પગના પરમાણુ એ જુદા, ને એક સ્પર્શતું નથી।
આ વાત વિશ્વી બહુ બહુ કઠણ, બહુ મુશ્કેલ. આ તો નવું ને ફ્લિટ મોકલું ને આમ કર્યું તેમ કર્યું, ખદાફીને આમ કરી નાખ્યું, હરામ છે એનું કાંઈ કરી શકતો હોય. ખદાફીના ખદાફી ખદાફીમાં છે, રિગન રિગનમાં છે, કોઈ કાંઈ કરે એવું છે નહીં. પણ અજ્ઞાન અવસ્થામાં બસ આપણું કામ કે પૂરું થઈ ગયું, આપણે વિડ્રો કરો કે હવે કામ વિજય, પેલો કે અમારો વિજય થયો, આ લોકો નીકળી ગયા. તો એમાં કાંઈ આત્મા કરી શકતો નથી. આ વાત બેસવી મુશ્કેલ. આત્મા કરે શું? તો પછી આત્મા સ્વભાવમાં હોય તો જ્ઞાન કરે, બસ દ્રષ્ટાભાવ જે જાણવાની ક્રિયા કરે, કેમ કે આત્મામાં જ્ઞાન છે તો જ્ઞાન જાણે. અને અજ્ઞાન અવસ્થામાં રાગ દ્વેષ, તો એ ગાથાની અંદર આખો કર્તાકર્મ અધિકારનો સાર કૃપાળુદેવે મૂકી દીધું છે, કરી દીધો છે. વર્તે નિજ ભાનમાં કરતા, વર્તે ને નિજ ભાનમાં કરતા કર્મ પ્રભાવ. ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ, પોતાના સ્વભાવનો કરતા છે પ્રતિ વખતે, કર્મનો કરતા નથી ને, કર્મનો કરતા ને રાગદ્વેષનો કરતા નથી. રાગદ્વેષનો કરતા હોય તો જ કર્મનો કરતા થાય, રાગદ્વેષનો કરતા ના હોય તો કર્મનો કરતા થતો નથી. ચેતન જો નિજ ભાનમાં કરતા આપ સ્વભાવ, વર્તે નહીં નિજ ભાનમાં કરતા કર્મ પ્રભાવ. આ એક ગાથાની અંદર બહુ સાર ભરી ગયું. એટલે આ તો મહાપુરુષોની એક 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 ગાથાની અંદર, એક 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 વાક્યમાં, તો એટલે કે અનંત આગમો સમાયેલા છે આ એક વાક્યની અંદર. આ એક વાક્ય જો આપણે બેસી જાય, નાયકને વળગી રહીએ, તો કામથી આવીને રહે નહીં. બધા આ કરું તે કરું, એટલે આકુરતાના જે બધા પ્રયોગો છે એ બધા આકુરતા બંધ. અને કામ તો એમને જ થાય, કેમ કે શરીરનું કામ શરીર કરે. ભાઈ આ શરીર અહીંયા છે તો શરીર શરીરનું કામ નહીં કરે. આ શરીરે એન્જિનિયરનું જે કંઈ કામ કરવાનું છે આ શરીર કરવાનું છે. શરીરનું જે કામ છે તો શરીર કરવાનું જ છે. બેંકનું કામ હશે તો આ શરીર કરવાનું, તો લખ લખ કરે તો એ કામ કરવાનું છે. આ શરીર શરીરનું કામ કરશે, અને આત્મા આત્માનું કામ કરશે. આમ માનીએ તો પછી નોકરી વોકરી, પણ નોકરી વોકરી આ શરીર બધું કરશે જ. એને એને એના જે એની જે પર્યાય થવાની છે થવાની જ છે. હવે જેને રોટલી બનાવે છે એને રોટલી બનાવાની છે, એમાં કંઈ પ્રશ્ન નથી. ઉપસ્થિત બનાવે એટલે રોટલી રોટલીથી થાય, કંઈ રોટલી કંઈ બીજાથી થતી નથી, કેમ રોટલીને પરમાણુ રોટલીને. પણ આ વાત બેસવી બહુ મુશ્કેલ, અને એ બેસી જાય તો એનું કામ. જોને આચાર્ય કેવી વાત સ્પષ્ટ કરી દીધી છે ને, આ પ્રમાણે સર્વ પદાર્થનું ભિન્ન ભિન્ન એકપણું સિદ્ધ થવાથી જીવ નામના સમયને બંધ કથાથી વિસંદવાદની આપત્તિ આવે છે. તો પછી બંધ જેનું મૂળ છે એવું જે પુદ્ગલ કર્મના પ્રદેશોમાં સ્થિત થવું, તે જેનું મૂળ છે એવું પરસમયપણું, તેનાથી ઉત્પન્ન થયું થતું એવું દ્વિતપણું તેને ક્યાંથી હોય? માટે સમયનું એકપણું હોવું જ સિદ્ધ થાય છે. અજ્ઞાન અવસ્થાની અંદર બેપણું થઈ નથી જતું, બીજા રૂપ થઈ જતો નથી, માન્યતામાં બીજા રૂપ થઈ છે, એટલું જ. કાંઈ જીવ એમ માને કે આ શરીર મારું, એથી કાંઈ શરીર જીવરૂપ થોડું થઈ જાય, જીવમાં થોડું ભળી જાય, શરીરના પરમાણુઓ જીવરૂપ ન થાય, જીવ શરીરરૂપ ન થાય. માને મારો માને માનવાનું કોણ ના પડે? માને તો આખું અમેરિકા મારું છે, માનવ કોણ ના પડે છે? કોઈ ના થોડું પડે છે કે કયો ક્યાં ભાઈ રહ્યો છે, કે કયો દેશ? કે અમેરિકા. અમારો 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 મારો દેશ અમેરિકા, એટલે આખો દેશ એ તારો ઘાક, અમારો આખો દેશ. માય તને કોણ ના પડે? તો એના જેવું છે આ, કે ક્યાં રહેવું? તો કે ભાઈ ગોંડલ. આખું ગોંડલમાં તું રહેશ? આખા ગોંડલમાં રહેશ તું? થોડો કહેવાય શું? તો એક દ્રવ્ય સાથે બીજા દ્રવ્યને કોઈ સંબંધ નથી. અને આગળ તો સર્વ વિશુદ્ધ જ્ઞાન અધિકારની અંદર તો એવી ત્યાં સુધી વાત આવે છે કે એક દ્રવ્યને નિમિત્ત નિમિત્ત સંબંધ નથી, જ્ઞાતાજ્ઞેય સંબંધ નથી. આગળ તો ત્યારે બહુ સૂક્ષ્મ વાત આવે છે
સર્વશ્રેષ્ઠ જ્ઞાન અધિકારમાં ત્યારે ત્યાં એવી જ વાત આવે છે. એક આત્માને બીજા સાથે નિમિત્તને બીજે સંબંધ નથી, જ્ઞાતાગ્ને સંબંધ નથી, કોઈ સંબંધ નથી, કર્તા કર્મ સંબંધ નથી, નિમિત્તને સંબંધ નથી, જ્ઞાતાગ્ને સંબંધ નથી, ભોગતા ભોગ્ય સંબંધ નથી, કોઈ સંબંધ એક દ્રવ્ય નથી. જ્ઞાતાગ્ની પણ ના પાડી દીધી. પરદ્રવ્યને જોવું તો વ્યવહારથી છે, આત્મા પરદ્રવ્યને જોતો. આ તો બધી સૂક્ષ્મ વાતો છે. આપણે તો એટલું સમજવાનું કે એક દ્રવ્યને બીજા દ્રવ્ય સાથે કાંઈ સંબંધ નથી, એટલો જે નિર્ણય કરે તો એને આકુરતા ખૂબ ઓછી થતાં થતાં આકુરતા બધી જતી રહી. પછી આ તો પેલી કઢી ઉભરાઈ જાય તો ગરમ કઢી ઉભરાઈ જાય તો આપણે કઢી ન ઉભરાય તો બીજું શું ઉભરાય, કે ચૂલો ઉભરાવવાનો છે, ઉભરાઈ જાય. આ તો કાંઈક એવું થાય તો પણ એ તો ભાઈ એને પરમાણુ છે, તેની ક્રિયા થવાની, એ થાય. આટલી જો સમજ હોય તો જીવને શાંતિ થાય, રાગ દ્વેષ પરિણામ ન થાય. પણ જેટલું જેટલું અંતર પ્રણમન થાય તેટલા તેટલા રાગ દ્વેષ માત્ર બુદ્ધિપૂર્વક આ પાડે ને, અંતર પ્રણમન થવું જોઈએ. જેટલું પ્રણમન થાય એટલી આપણે શાંતિનો અનુભવ થયા વિના રહે નહીં. અને જો શાંતિનો અનુભવ ન થાય તો એમ સમજવું કે આપણે આ વાત માની નથી, માત્ર બુદ્ધિથી આ પાડી છે, અંતરમાં એને સ્પર્શવા દીધી નથી. જો અંતરમાં સ્પર્શવા દીધી હોય તો એને શાંતિનો અનુભવ થયા વિના રહે નહીં. એટલે કે જેટલું જેટલું આવરણ ઓછું થાય આપણે તેટલું તેટલું આપણે શાંતિનો અનુભવ થવો જોઈએ. અને જો શાંતિનો અનુભવ ન થાય તો આપણે કાંઈ આ વાત સ્પર્શી છે જ નહીં, આ બહારને બહાર જ રહી છે. પણ આ એકાએક જલ્દી અંદર ઉતરી જાય એવું છે નહીં. વારંવાર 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 આનો વિચાર કર્યા કરો. જેમ ખોરાક વિના આપણને એક પણ દિવસ ચાલે નહીં, એમ સત્સંગ અને શાસ્ત્ર વિના આપણને એક પણ દિવસ ન ચાલે એવું આપણે જો નિયમ કરીએ તો જ આ સંસ્કાર રહે, નહીં તો આ સંસ્કાર જતા રહે. પછી પાછા હતા એવા ને એવા. તો અહીં એ વાત કરે છે કે નિશ્ચયથી સર્વ પદાર્થ પોતપોતાના સ્વભાવમાં સ્થિત રહે, શોભા પામે છે. પરંતુ જીવ નામના પદાર્થની અનાદિકાળથી પૂદગલ કર્મ સાથે નિમિત્તરૂપ બંધ અવસ્થા છે. સંસારી જીવને આપણે કર્મ લાગેલા છે ને, ક્યાંથી લાગ્યા છે કર્મ? અનંતકાળથી, અનંતકાળથી આ જીવને કર્મ લાગેલા છે. એટલે એ એકરૂપ રહ્યો નથી, એમાં બેપણું દ્વિધપણું આવી ગયું છે. તે બંધ અવસ્થાથી આ જીવમાં વિસંવાદ ખડો થયો છે. એટલે શું થયું? ઝઘડો, કલહ. ઝઘડો થાય ત્યાં શું હોય? થાય દુઃખ. ઝઘડો હોય ત્યાં દુઃખ હોય કે બીજું શું હોય? જ્યાં ઝઘડો થાય ત્યાં દુઃખ, વિસંવાદ. તેથી તે શોભા પામતું નથી. માટે વાસ્તવિક રીતે વિચારવામાં આવે તો એક પણું સુંદર છે તેનાથી આ જીવ શોભા પામે છે. એટલે કે આચાર્ય ભગવાન કહે છે બે પાથી કે હવે તમે એક પણ બે હોય ત્યાં બગડે, બગડે બે, બગડે બે. આપણે કહે બગડે બે, એકમાંથી બે થયા બગડે. પોતાનું સ્વરૂપ એ ચૂકી, આત્માય હું અને શરીર પણ હું, આ બેપણાનો ભાવ થયો ત્યાં દુઃખની શરૂઆત થઈ જાય છે. દુઃખની શરૂઆત બેપણામાં થઈ જાય છે. જો પોતાના સ્વરૂપમાં જીવ રહીએ તો એને દુઃખ થાય જ નહીં. પણ આ તો જે પોતાનું નથી એને પોતાનું કરવાનો જે મિથ્યા થાય તો નહીં જ થવાનું. તો ત્રણ કાળમાં ભગવાનના તો સિદ્ધાંત છે. આ સિદ્ધાંત કોઈ માનો તે ભલે, ન માને તો ભલે, એની સાથે કાંઈ સંબંધ નથી. આ સિદ્ધાંત તો ત્રિકાળ છે, અબાધિત છે. એ ત્રિકાળ ફરે એમ જ નથી, ફરે હું નથી. પર તું ન માન, તને કોણ કે તું માન? ન માન, હું નથી માનતો. પછી તું ન માન, પણ તું ન માન એથી આ જગતના ભગવાને જે કહેલા સિદ્ધાંતોમાં કાંઈ ફેરફાર થઈ શકે એમ છે. કેમ કે તારી ઉપર આ દુનિયા નપતી નથી, પણ ભગવાનના જ્ઞાનમાં જે આવ્યું એ પ્રમાણે જગતમાં થઈ રહ્યું છે ને એ પ્રમાણે જ થવાનું. તું આજ માન તો ભલે, ન માન તો ભલે,
અનંત કાળથી તે માન્યું નથી, હજુ તો ન માન, તો હજી પણ તું ઢોરમાં જવાનો છે અને દુઃખી થવાનો છે, એમાં કાંઈ ફેરફાર બીજો પણ છે નહીં. કેમ કે મનુષ્ય પર્યાયની અંદર જો સારું કામ નહીં કરે તો એ ઢોર સિવાય બીજે જશે ક્યાં? કે દેવમાં તો જાય નહીં, સારું કામ કર્યું ન હોત તો કે દેવમાં જાય. એ વાત કરી છે કે એક પણ સ્વભાવ પામે છે, એટલે કે દરેક દ્રવ્ય જો પોતાના સ્વભાવ મારીએ. હવે ઝઘડો તો બે દ્રવ્યની મુસીબત છે, જીવ અને પૂતગળ. બીજા દ્રવ્ય ધર્માસ્તિક આદિ બધા તો છે નહીં, કેમ કે આપણે એને સાથે બહુ સંબંધ નથી. હવે આ જે પરદ્રવ્ય પૂતગળ છે, એ પરદ્રવ્ય સામે જોવાથી રાગ ઉત્પન્ન થાય છે. જે તો આખું દેખાય છે બધું પૂતગળ જ છે, પણ પૂતગળની અંદર અજ્ઞાની પૂતગળની અંદર ભેદ પાડે છે શું? ઈષ્ટ ને અનિષ્ટ. આ હોય તો મારે ઠીક, ના ના હોય તો મારે ઠીક. તો એવો જે ભેદ પાડીને રાગ દ્વેષ ઉત્પન્ન થાય છે. પૂતગળ તો પૂતગળ જ છે, એ જ પૂતગળ વર્તમાનમાં વિસ્તારરૂપ છે, એ જ પૂતગળ ખાતર થઈને કાલ ગુલાબના ફૂલરૂપ થઈ જશે. ત્યારે એની ઉપર પેલા ઉપર દ્વેષ હતો, નાની ઉપર રાગ થયો. છે તો એક ને એક પૂતગળ, એ દૂધ પાક, એ જ પૂરી, અને પછી એ જ ચાલુ થાય છે. ત્યારે બહુ ગમે ને આ હોય ત્યારે છે તો બધા પૂતગળ. તો જ્ઞાનીને આ બધું પૂતગળ જીવે છે, એમાં ક્યાંય મહત્વ એને થતું નથી. પણ અજ્ઞાન અવસ્થાની અંદર આ જે પરદ્રવ્યો બધા જે છે, સ્મૃતિથી માની બધાએ જે પર એમાં મારા પણ કરીને અનંતકાળથી આ જીવ દુઃખિત થઈ રહ્યો છે, અને હજુ પણ જો નહીં સમજે તો એને દુઃખી થવાનું છે છે ને છે. કેમ કે તું જે કરવા માગે છે એ તો થવાનું નથી, ત્રણ કાળમાં એ વસ્તુ બની શકે એમ નથી, અને તું તારી હઠ છોડે નહીં તો દુઃખી કોણ થાય? પોતે દુઃખી થાય. આ તો હઠ કરીને બેઠો છે, પેલું છે ને હઠ કરીને, આ ઘણી વખતે હોય ને હઠ કરીને બેસી જાય જીવ. તો આ જીવ તો હઠ કરીને બેસી ગયો છે, એવો હઠીલો થઈ ગયો છે. આપણે ત્યાં હઠના પ્રકારો છે, એક રાજહઠ, એક સ્ત્રી હઠ, એક બાળ હઠ. એ એક વખત હઠે ચડી ગયા એટલે પાછા પડે નહીં, માથું કપાય તો ભલે કપાય પણ ક્યાંય પાછા પડે નહીં. આપણે ત્યાં પ્રકાર છે, હઠે ચડી જાય. એમ આપણે અનંતકાળથી હઠે ચડી ગયા છીએ છે ને. તું લાખ ભગવાન ભલે ગમે એમ કે હું પારા આ શરીરને મારું કરાવીને રહું નહીં કે આ આખા ગામ બધું જીતીને બધા પૈસા પૈસા આ તે બધા ભેરા હું કરાવીને રહું જ નહીં કે તો એવો આજે હઠે ચડી ગયો છે. તો એ હઠ જ્યાં સુધી એની રહેશે ત્યાં સુધી દુઃખી જ થશે. પછી કૃપાળુદેવ કહ્યું, ભાઈ આજ કર, કાલ કર, કે લાખ વર્ષે કર, આત્મજ્ઞાન કર્યા હોય એને દુઃખનો નિવડો થવાનો નથી. તારે કરવું હોય તો કર, ન કરવું તો કાંઈ નહીં. અનંતકાળથી તો કર્યું નથી અને હવે નહીં કર તો વાત તો એમને એમ જ છે. પણ આ જીવનો હઠ હઠ હઠે હઠે ચડી ગયો છે. નહીં છે ગમે થાય, આ તો બધું મારું કરું, આ કરું, આ કરું, આ લઉં, આ લઉં, આ લઉં. એ આવે ચોથી ગાથાની અંદર, ચોથી ગાથાની અંદર જીવ શું કામ કરે છે એ વાત આવે છે. શું પેલા બળદની માફક ભાર વહે છે એમ લખ્યું છે. તૃષ્ણા એટલી થાય, તૃષ્ણાથી ફાટ ફાટ તૃષ્ણા છે એમ કે એનો કોઈ અંત નથી, એટલી તૃષ્ણાથી ભરેલો છે. વાત આવે ચોથી ગાથામાં. તો આ જીવ અનંતકાળથી જે પોતે કરી શકતો નથી એ કરવાની જેને મૂર્ખાઈ કરી છે એમ ચંપાબેન એક ઠેકાણ વાક્ય લખ્યું છે. આ જીવે જો કંઈક અત્યાર સુધી કર્યું હોય તો જે પોતે નથી કરી શકતો એ કરવાની જ મૂર્ખાઈ કરી છે, અને જે પોતે કરી શકે છે એ કરવાનું કદી હામું જોયું નથી, અને જ્યાં સુધી એ પ્રમાણે કરવાનું હામું નહીં જોયું ત્યાં સુધી દુઃખી દુઃખીને દુઃખી રહેવાનો જ છે. તો આ પ્રમાણે આપણે આ ગાથા ત્રણ આજે પૂરી કરી.